हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वाद में। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावशुं इंस्टंट खाटा ढोकळा। आ ढोकळा बनाववा माटे आपणे ढोकळामां आथो नहीं लेवानो के नहीं आपणे स्टीमरनो उपयोग करीए तो पण एकदम स्वादिष्ट अने मोढामां नाखता ओगળી જાય એવા પોચા રૂ જેવા ઢોકળા तैयार थशे। तो आ विडियो पूरेपूरो जोजो अने विडियो पसंद आवे तो विडियोने लाइक शेर अने सब्सक्राइब करी पासे रहेલું बेल प्रेस करो जेथी आवनारा नवा विडियो सौथी पहेला आपने मळे। तो चालो बनावीए मात्र 10 ज मिनिट में तैयार थता इंस्टंट खाटा ढोकळा। तो ढोकळा बनाववा माटे अर्धो कप चोखा लीधेला छे। अत्यारे मैं कणकी चोखानो उपयोग करेलो छे। तमारा घरमां वपराता तमे कोईपण चोखा लई शको छो। एक वस्तुनुं खास ध्यान राखवानुं छे के ढोकळा बनाववा माटे क्यारेय पण बासमती चोखानो उपयोग नथी करवानो। तो 1 कप आपणे कणकी चोखा एक मोटा वासणमां लई लेशुं। 1 कप चोखा साथे अर्धो कप चणानी दाळ लीधेली छे અને 1/4 कप अड़दनी दाळ लीधी छे। अड़दनी दाळ नाखवाथी ढोकळा एकदम सरस पोचा बनशे અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ બનશે। તો પરફેક્ટ માપ સાથે આપણે ઢોકળા બનાવવાના છે, જેમાં આપણે 1 કપ ચોખા લેવાના છે, એનાથી અડધી એટલે અડધી ચણાની દાળ લેવાની છે અને ચણાની દાળથી અડધી અડદની દાળ લેવાની છે। એટલે આપણે 1 કપ ચોખા સાથે અડધો કપ ચણાની દાળ અને 1/4 કપ અડદની દાળ લીધી છે। 1 ટેબલસ્पून मेथी दाणा नाखशुं। मेथी दाणा नाखवाथी ढोकळा आथा वगरना पण ढोकळा तमारा एकदम पोचा अने सरस बनशे अने मेथी दाणा नाखवाथी ढोकळा पचवामां पण हळवा रहेशे। तो आपणे पहेला तो आ बधी वस्तु एक साथे मिक्स करी लेशुं। तो दाळ चोखा मिक्स करी लीधा पछी सारी रीते चोળી अने धोई लेशुं। आ रीते हाथेथी चोળી अने दाळ चोखा धोवाथी दाळ चोखामां रहेलो पाउडर दूर थई जशे। दाळ चोखा सारी रीते धोई लीधा छे। दाळ चोखा पलळे એટલું પાણી નાખી અને દાળ ચોખાને આપણે 3 થી 4 કલાક પલાળી દેશું। તો દાળ ચોખા પલળે એટલું પાણી નાખી અને આપણે દાળ ચોખા પલાળી દીધા છે। ઢાંકી અને 3 થી 4 કલાક દાળ ચોખાને આપણે પલળવા દેશું। પછી આગળની પ્રોસેસ કરશું। દાળ ચોખા ચેક કરી લઈએ। તો અહીંયા તમે જોઈ શકો છો કે દાળ ચોખા પલાળવા ટાઈમે કરતાં અત્યારે દાળ ચોખાની ક્વોન્ટિટી ડબલ થઈ ગઈ છે અને આપણા દાળ ચોખા એકદમ સરસ પલળી ગયા છે। અને હાથથી કટ કરતાં તમે જોઈ શકો છો કે આપણી દાળ એકદમ સરસ કટ થઈ જાય છે। તો પલાળેલા દાળ ચોખા એક મિક્સર જારમાં લઈ લેશું। આ રીતે એક્સ્ટ્રા પાણી નિતારી અને કાણાવાળા ચમચાથી દાળ ચોખા મિક્સર જારમાં લઈ લેવાના છે। दाळ चोखा આપણે 2 બેચમાં પીસશું। અત્યારે અડધા દાળ ચોખા આપણે મિક્સર જારમાં લીધા છે। દાળ ચોખા એકદમ સરસ પીસાઈ જાય એ માટે અત્યારે અડધો કપ દહીં નાખશું। અડધો કપ આપણે બીજી બેચમાં નાખી દેશું અને ઢોકળા એકદમ સરસ ખાટા મીઠા થાય એના માટે 1 ચમચી ખાંડ લીધી છે। ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પરંતુ જો ખાંડ નાખશો તો ખાંડથી એક ઢોકળાનો સ્વાદ એકદમ સરસ ખાટો મીઠો આવશે। 2 લીલા મરચાં છે, સમારીને લઈ લેશું। જો તમને લસણવાળા ઢોકળા પસંદ હોય તો અત્યારે પીસવા ટાઈમે 5 થી 7 કળી લસણની પણ સાથે નાખી શકો છો। અને ઢોકળા ઠંડા થયા પછી પણ બિલકુલ ડ્રાય ના થાય એના માટે આપણે 2 ચમચી જેટલું તેલ નાખશું અને બધું એકદમ સરસ પીસી લેશું। અહીંયા દાળ ચોખા સારી રીતે પીસાઈ ગયા છે। તમે જોઈ શકો છો કે આપણે એકદમ રફલી પેસ્ટ કરેલી છે। इडली ढोसाનું ખીરું કરતા હોય એનાથી થોડું કકરું રાખવાનું છે। દાળ ચોખા પીસેલા આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું। આ જ રીતે બાકીના દાળ ચોખા પણ પીસી લેશું। તો આપણે બંને બેચના દાળ ચોખા પીસાઈ ગયા છે। હવે આપણે ઢોકળા માટેનું ખીરું તો તૈયાર કરી લીધું। આજે આપણે ઢોકળામાં આથો નથી લેવાનો, જેથી આપણે હાથથી ઢોકળાના ખીરાને ફેટી લેશું। આ રીતે ખીરાને ફેટવાથી 2 ફાયદો થશે। એક તો તમારી હાથની ગરમીથી ઢોકળામાં આથો લીધા વગર પણ આથા જેવું જ આપણું બેટર તૈયાર થઈ જશે અને હવાના કણ ભરાતા ઢોકળા એકદમ પોચા રૂ જેવા બનશે। અહીંયા 2 થી 3 મિનિટ ખીરું આપણે હાથેથી ફેટી લીધા પછી તમે જોઈ શકો છો કે ખીરામાં હવાના કણ ભરાતા ખીરું એકદમ સરસ ફ્લફી તૈયાર થઈ ગયું છે। હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને અડધી ચમચીથી ઓછી હળદર નાખશું। મિક્સ કરી લેશું। ત્યારે ઢોકળાનું આપણે ખીરું તૈયાર કરી લીધા પછી ઢોકળા મૂકતા પહેલાં ઢોકળા માટે સ્ટીમ કરવા માટે આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે અને પછી જ આગળની પ્રોસેસ કરવાની છે।
તો અહીંયા ઢોકળાને આપણે આથો નથી લીધો એટલે ઢોકળા આપણે એમ જ સ્ટીમ નહીં કરીએ. ઢોકળાને એકદમ પોચા રૂ જેવા બનાવવા માટે અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા લીધો છે. કુકિંગ સોડાની જગ્યાએ તમે એનો ફ્રૂટ સોલ્ટનો ઉપયોગ કરી શકો છો. અને સોડા તરત જ એક્ટિવેટ થાય એના માટે આપણે એક મોટા લીંબુનો રસ લીધેલો છે. તો લીંબુનો રસ નાખી દઈશું. સોડા નાખ્યા પછી આ બેટર સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાનો. જો સોડા તમારા ક્યાંય પણ એમ જ રહી જશે તો ઢોકળા લાલ થઈ જશે. ઢોકળા આજે આપણે થાળીમાં સ્ટીમ કરશું. તમે ઈચ્છો તો કેક ટીનમાં પણ સ્ટીમ કરી શકો છો. થોડું તેલ નાખી અને થાળી ગ્રીસ કરી લેશું જેથી ઢોકળા અનમોલ્ડ કરવામાં બિલકુલ વાર ના લાગે. ઢોકળા બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. વધારે ઘાટી પણ નહીં અને પાતળી પણ નહીં એવી આપણે રાખવાની છે. થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. અહીંયા ઢોકળા સ્ટીમ કરવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધેલું. અને ઢોકળાનું પાણી ઉકળતા કઢાઈ બિલકુલ કાળી ન થાય એના માટે આપણે 2 લીંબુ જે કોતરા છે એ નાખી દઈશું. અને મોટી રીંગ મૂકી દઈશું. ઢોકળા માટે તૈયાર થયેલી થાળી મૂકી અને તરત જ કવર કરી લેશું. વરાળ બિલકુલ બહાર ના જાય એ રીતે ઢોકળાને કવર કરવાના છે. અને ઢોકળા સ્ટીમ કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ ક્યારેય ધીમી નહીં કરવાની. જો તમે ઢોકળા સ્ટીમ કરવા ટાઈમે ગેસની ફ્લેમ ધીમી કરશો તો ઢોકળા ચવડ થઈ જશે અને બરોબર ફૂલશે પણ નહીં. એટલે ઢોકળા સ્ટીમ કરવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખવાની. તો 10 મિનિટ આપણે ઢોકળા સ્ટીમ થવા દેશું. ઢોકળા ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે નાઈફ અંદર નાખતા એકદમ ક્લીન બહાર આવેલું છે. તો તૈયાર થયેલ ઢોકળાની થાળી આપણે કાઢી લેશું. થોડું વધારે પાણી નાખી અને બાકી રહેલા બેટરમાંથી પણ એક થાળી ઢોકળા મૂકી દેશું. ઢોકળા થોડા ઠંડા થયા પછી પીસ કરી લેશું. સાઈડ્સ અલગ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા આપણા ઢોકળા તૈયાર થયેલા છે. તો તૈયાર થયેલા ઢોકળા આપણે લસણવાળી ચટણી અને સિંગ તેલ સાથે સર્વ કરશું. હું અત્યારે તમને લસણવાળી ચટણી અને સિંગ તેલ મિક્સ કરી અને બતાવું છું. આ રીતે લસણવાળી ચટણીને સિંગ તેલ સાથે મિક્સ કરી દેવાની છે. તો તૈયાર કરેલી આપણે લસણવાળી ચટણી સાથે ઢોકળા ખાશું. તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા ઢોકળા તૈયાર થયેલા છે. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને સ્પેશિયલ રીતે બનેલા ઢોકળાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.